સુરત ડિંડોલીના રામી પાર્ક વિસ્તારમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક। મોડી રાત્રે અસામાજિક તત્વોએ કરી મારામારી, લાકડીના ફટકા સહિતના હથિયારો સાથે અસામાજિકોએ મચાવ્યો આતંક। 3 થી 4 યુવાનોને થઈ ઈજા। મોડી રાત્રે પોલીસને જાણ કરાઈ પણ પોલીસ સમયસર ન આવી હોવાનો આક્ષેપ। મોડી રાત્રિએ અસામાજિક તત્વોએ કરેલી બબાલથી રાત્રિ કર્ફ્યુ અને પોલીસ પેટ્રોલિંગ સામે ઊભા થયા સવાલો। અસામાજિકોની મારામારીની ઘટના સીસીટીવી માંગ થઈ કે